નમસ્કાર, વામજા એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। આજના વિડીયોમાં, આજના લેક્ચરમાં, આજના ટોપિકમાં આપણે નિબંધ લેખન એટલે કે આત્મકથાત્મક રૂપે નિબંધ લેખન જોવાના છીએ। ચાલુ કરતા પહેલા જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરેલી ન હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો, વિડીયોને લાઈક કરો તથા તમારા મિત્રો સુધી આ વિડીયો જરૂરથી શેર કરો। ચાલો જોઈએ આપણે આજની આત્મકથા એટલે કે આત્મકથાત્મક નિબંધ। આપણો ટોપિક છે આજનો એક સુશિક્ષિત બેકારની આત્મકથા અથવા તો એક ગ્રેજ્યુએટ બેકારની આત્મકથા આપણે જોવાના છીએ। સૌપ્રથમ આપણે નિબંધના મુદ્દાઓ, આત્મકથાના મુદ્દાઓ જોઈએ। પહેલો મુદ્દો છે પ્રાસ્તાવિક, તેના પછી છે શિક્ષણ, એના પછી નોકરી મેળવવા માટેની દોડધામ, નિરાશા અને 4 થી 6 મુદ્દા આવી રહેશે, ચિંતન, અને ત્યારબાદ છેલ્લો મુદ્દો ઉપસંહાર કરી અને આપણે આ નિબંધ લેખન પૂર્ણ કરીશું। ચાલો ચાલુ કરીએ આપણે આત્મકથા રૂપ નિબંધ। બેકારી એ અભિશાપ છે, પણ સુશિક્ષિત હોવા છતાં બેકાર હોવું એ તો સૌથી મોટો અભિશાપ છે। પોતાના પરંપરાગત વ્યવસાયને ઠુકરાવવાથી તે વ્હાઇટ કોલર જોબની અપેક્ષા રાખવાની આધુનિક યુવકોની એવી દુર્દશા થઈ શકે છે, તેનું હું પોતે જીવતું જાગતું ઉદાહરણ છું। તમે મારી આટલી વાત પરથી મને ઓળખી લીધો હશે, છતાં હું તમને મારો પરિચય આપી દઉં। હું એક શિક્ષિત બેકાર છું। મારા પિતાજી એક દરજી હતા। તેમણે 5 વર્ષની ઉંમરે મને નિશાળે ભણવા મૂક્યો હતો। હું ભણવામાં હોશિયાર નીવડ્યો, તેથી મારા પિતાજીની આર્થિક સ્થિતિ સામાન્ય હોવા છતાં તે મારા ભણતરનો ખર્ચ વેઠતા હતા। તેમને એવી આશા હતી કે હું ભણી ગણીને ક્યારેક ઊંચા હોદ્દા સુધી પહોંચીશ। મેં તેમની ઈચ્છા મુજબ SSC અને HSC ની પરીક્ષાઓ સારા ગુણ સાથે પાસ કરી। પછી પિતાજીએ મને શહેરની કોલેજમાં ભણવા મોકલ્યો। ત્યાં ખંતથી ભણી અને મેં સ્નાતકની પદવી મેળવી। ગામમાં હતો ત્યારે મેં દરજી કામ સારી રીતે શીખી લીધું હતું, પરંતુ હવે તો હું ભણી ગણીને સાહેબ બન્યો હતો, એટલે દરજી કામમાં મને રુચિ રહે નહીં। મેં હોશે શૈક્ષણિક લાયકાતનો હાંસલ કરી લીધી, પણ કેવળ આવી શૈક્ષણિક લાયકાતથી નોકરી મળતી નથી। હું છેલ્લા 2 વર્ષથી નોકરી મેળવવા માટે ફાંફા મારી રહ્યો છું। છાપામાં આવતી જાહેરાતો હું નિયમિત વાંચું છું। મારા લાયક જાહેરાત વાંચીને હું અરજી પણ કરું છું। મારી અરજીના જવાબમાં મને ઘણીવાર રૂબરૂ મુલાકાત માટે પણ બોલાવવામાં આવે છે, પરંતુ મને નિરાશા જ મળે છે। એનું મુખ્ય કારણ એ છે કે મારી પાસે કોઈ લાગવક નથી। નોકરી મેળવવા હું 1.5 થી 2 લાખ રૂપિયાનું ડોનેશન આપી શકું તેમ નથી। આથી મારા કરતા ઓછી ગુણવત્તાવાળા ધરાવતા ઉમેદવારોની પસંદગી થઈ જાય છે। તેને આપ જે કહેવું હોય તે કહી શકો। મારા કર્મની કઠણાઈ અથવા તો અન્યાય પણ કહી શકો। મને તો આ સ્થિતિમાં મારો જ વાંક દેખાય છે। મારા પિતાજી પાસેથી હું દરજી કામ શીખ્યો હતો તો પછી વધારે ભણવાની શી જરૂર હતી? જોકે ભણતરમાં જીવનમાં કામ લાગે છે એ ખરું, પરંતુ જીવન ચલાવવા માટે બાપ દાદાનો વ્યવસાય પણ એટલો જ મહત્વનો છે। દરજી કામ ન કરાય એવી મારી ગેરસમજ માટે હવે મને અફસોસ થઈ રહ્યો છે। મારા જેટલા જ અભ્યાસ ન કરનારા મારા મિત્રો તેમના બાપ દાદાના ધંધામાં સારી રીતે ગોઠવાઈ ગયા છે। 7 ચોપડી ભણેલા ચંદુ, SSCમાં નાપાસ થયેલો રમેશ, નિશાળમાં કાયમ ઘરે ભાગી જનારો તોફાની કિશોર, છેલ્લી પાટલીએ બેસીને કાયમ ઊંઘ્યા કરનારો મહેશ વગેરે મારા બધા જ મિત્રો એમના બાપ દાદાના ધંધામાં લાગી ગયા છે, જ્યારે મારી સ્થિતિ ધોબીના કૂતરા જેવી થઈ ગઈ છે। હું ભણેલો હોવા છતાં મારા બાપ દાદાના દરજી કામમાં જોડાઈ શક્યો નહીં અને સારી નોકરી પણ મેળવી શક્યો નહીં। હવે મેં નક્કી કરી લીધું છે કે હું મારા બાપ દાદાના ધંધામાં જોડાઈને પ્રગતિ કરીશ। મારું ભણતર આ કામમાંય ખપ લાગશે। આજે મારી ઉંમર 25 વર્ષની થઈ ગઈ છે। મારા બા બાપે આ વર્ષે મારા લગ્ન કરવાનું નક્કી કર્યું છે। મારા પિતાજી હવે 55 વર્ષના થયા છે। એમણે એમની આખી જિંદગી મજૂરી કરવામાં ગાળી નાખી છે। એમણે કરેલા શ્રમની અસર હવે તેમના શરીર પર જણાવવા લાગી છે। દરજી કામ શરૂ કરીને હું મારા પિતાજીને મદદરૂપ થઈશ। એ પછી તક મળતા હું વિશાળ ટેલરિંગ શોપ ખોલીશ। આમ હવે મારા હતાશા અને દુઃખભર્યા દિવસોનો જરૂર અંત આવશે અને મારી ઉજ્જવળ વ્યાવસાયિક કારકિર્દીની શરૂઆત થશે। મિત્રો, અહીંયા આપણો આજનો નિબંધ લેખન આત્મકથા કહેવી હોય તો આત્મકથા પૂર્ણ થાય છે। એક સુશિક્ષિત બેકારની આત્મકથા, એક ગ્રેજ્યુએટ બેકારની આત્મકથા પૂર્ણ થાય છે। આશા રાખું છું કે આપ સૌને ખૂબ જ ગમી હશે તથા ઉપયોગી પણ થશે। મજા આવી હોય તો વિડીયોને જરૂરથી લાઈક કરજો।
કાંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો. વિડીયો તમને કેવો લાગ્યો તે તમે જરૂરથી કોમેન્ટ કરી શકો છો. અને આ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરેલી ન હોય તો સબસ્ક્રાઇબ કરી અને જરૂરથી બેલ આઇકન દબાવો. ફરી મળશું એક નવા વિડીયો સાથે. ફરી પધારજો. બાય. જય હિન્દ. વંદે માતરમ. આવજો. ધન્યવાદ.